हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। आप सर्वोने हृदयपूर्वकના પ્રણામ અને શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી હું આપ સર્વનું ઉમળકાભેર સ્વાગત કરું છું। શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં આપણે બધા મંગલાચરણથી શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये।
देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रुतां स्वकथाः कृष्ण पुण्य श्रवण कीर्तन। हृदि अन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदयन्तस्थो भद्राणि विदुनोति सुरेशताम्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भगवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી લગભગ પાયામાંથી નષ્ટ થઈ જાય છે. બહુ જ અગત્યની વાત. એમ જોવા જાવ તો શ્રીમદ ભાગવતમનું અધ્યયન એ ગુરુ મહારાજની એક સેવા છે ને આપણે એને સેવાના ભાવથી કરીએ તો ચોક્કસ આપણને એનું મહાન ફળ પ્રાપ્ત થાય છે. ચૈતન્ય ચરિતામૃત મધ્ય લીલા શ્લોક નંબર અધ્યાય 22 અને શ્લોક નંબર 25 બહુ સરસ છે. તાતે કૃષ્ણ ભજે કરે ગુરુર સેવન માયા જાલ છૂટે પાય કૃષ્ણેર ચરણ. તાતે કૃષ્ણ ભજે કરે ગુરુર સેવન માયા જાલ છૂટે પાય કૃષ્ણેર ચરણ. કોઈ પણ જે બદ્ધ જીવ હોય છે તો એ જો ભગવાનની સેવામાં લાગે તો, અને ભગવાનની સેવામાં લાગવું એટલે કે ભગવાનનું નામ લેવું, ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું, ભાગવતમ શ્રવણ કરવું, એ બધું જે છે, અને ગુરુના આદેશોનું પાલન કરે, સાથે સાથે ભગવાનની સેવા અને ગુરુના આદેશોનું પાલન કરે તો એ માયાના બંધનમાંથી છૂટી શકે છે ને શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં એને સ્થાન મળે છે. બહુ જ સરસ ત્યાં એને શરણું મળે છે. પ્રભુપાદ પરપટમાં લખે છે કે દરેક જીવ જે છે એ શાશ્વત રીતે ભગવાનનો સેવક છે. આ વાક્ય એવું છે કે આપણે આપણી ચેતનામાં જડી લેવું જોઈએ, આપણી કોન્શિયસનેસને, કારણ કે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, ફંડામેન્ટલ ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, રાઈટ. અને પ્રભુપાદ કહે છે ધીસ ઇઝ ફરગોટન ડ્યુ ટુ ઇન્ફ્લુઅન્સ ઓફ માયા. માયાનો પ્રભાવ હોય એટલે આપણે ભૂલી જઈએ કે આપણે શ્રી કૃષ્ણના સેવક છીએ, અને એના કારણે આપણે શેમાં માનવા મળીએ છીએ તો કે મટીરિયલ હેપીનેસ, ભૌતિક સુખાકારીમાં માનવા મળીએ છીએ, અને બીઇંગ ઇલ્યુઝન બાય માયા એટલે કે માયાથી ભ્રમિત થઈને વન થિંક્સ ધેટ મટીરિયલ હેપીનેસ ઇઝ ધ ઓનલી ડિઝાયરેબલ ઓબ્જેક્ટ. આપણને એવું લાગે કે આ જીવનમાં મેળવવા પાત્ર શું છે તો કે ભૌતિક સુખ મેળવવા પાત્ર છે. ખૂબ ધન મેળવીએ, ખૂબ એશો આરામ કરીએ, ખૂબ જેને કહેવાય કે ઇન્દ્રિયોને તૃપ્તિ કરીએ, તો હંમેશા બધા જ તમે જુઓ કે બધા જ જેની પણ સાથે આપણે જીવીએ છીએ, ઇન્ક્લુડિંગ આપણે પોતે પણ આમાં ડૂબેલા છીએ. એટલું ખાલી ફાયદો છે કે આપણે પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ છીએ ને આપણને ખબર પડે છે કે ભાઈ આ યોગ્ય નથી, આ રીતે ન વિચારવું જોઈએ, આપણે શ્રી કૃષ્ણના સેવક છીએ શાશ્વત, એ રીતે વિચારવું જોઈએ, રાઈટ. પણ મોટા ભાગના બધા જ લોકો જે છે એ આ રીતે જ વિચારે છે. અને પ્રભુપાદ શું કહે છે કે આ જે માનસિકતા છે કે આપણે ભૌતિક સુખાકારી મેળવવા માટે
આગળ પાછળ ફરવું જોઈએ. ઇવન લોકો જે દેવી દેવતાઓની પાસે જાય છે તો પણ ભૌતિક સુખાકારી માટે જ જાય છે. તો એ શું છે? ઇટ ઇઝ લાઈક અ ચેન અરાઉન્ડ ધ નેક ઓફ કન્ડિશન સોલ. આપણે બધા બદ્ધ જીવો છીએ અને બંધાયેલા છે નથી. આપણી ગળાની ફરતે આ બહુ જબરજસ્ત આંટો મારેલો છે. આજે સાંકળ છે એનો જબરજસ્ત આંટો મારેલો છે, પ્રભુપાદ કહે છે. અને એઝ લોંગ એઝ હી ઇઝ બાઉન્ડ ટુ ધીસ કન્સેપ્શન, જ્યાં સુધી આપણે આ વિચારમાં રહીશું કે ભૌતિક સુખાકારી જ સર્વસ્વ છે, we cannot get out of Maya's clutches. આપણે ક્યારેય માયાના બંધનમાંથી બહાર નહીં આવી શકીએ. હું એમ વિચારું કે આ જ બધું જે છે આ છે, બાકી બીજું બધું કાંઈ નથી. ખાઓ અહીંયા આગળ જે ભોગવવા મળે એ ભોગવી લ્યો, તો પછી માયા છોડવાની જ નથી. એને જબરજસ્ત મારશે. પ્રભુપાદ કહે છે પરંતુ ઇફ બાય કૃષ્ણાઝ મર્સી, કૃષ્ણની કૃપાથી જો વ્યક્તિ બોનાફાઇડ સ્પિરિચ્યુઅલ માસ્ટર એટલે કે અધિકૃત આધ્યાત્મિક ગુરુના સંપર્કમાં આવે છે કૃષ્ણની કૃપાથી, એમને એમ તો આવે નહીં. જ્યારે કૃષ્ણને એવું થાય કે હવે આને, કૃષ્ણ પણ ચાહે છે કે બધા જીવો એમના ધામમાં એમની પાસે પાછા આવે, તો જ્યારે કૃષ્ણને એવું થાય કે હવે ટાઈમ થઈ ગયો છે, ઇટ ઇઝ રાઈટ ટાઈમ કે આ વ્યક્તિને હવે જલ્દીથી પાછો લઈ આવવો જોઈએ, ત્યારે આપણને ગુરુ મહારાજના સંપર્કમાં મૂકે છે અને એબાઇડ્સ બાય હિઝ ઓર્ડર. પહેલા તો સંપર્ક કરાવે, પછી કૃષ્ણની કૃપાથી આપણે ગુરુ મહારાજના આદેશોનું પાલન કરી શકીએ અને ધેન સર્વ્સ હિમ. આપણે એમની સેવા કરી શકીએ, કોઈ પણ સેવા, વાણી સેવા, વપુ સેવા, કોઈ પણ પ્રકારની સેવા. અને એન્ગેજિંગ ઇન અધર કન્ડિશન સોલ્સ ઇન લોર્ડ સર્વિસ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ગુરુ મહારાજ સ્ટ્રેસ વેરી વેરી big thirst. Srila Prabhupada pushes very much. Srila Prabhupada says ISKCON is a movement of ખાલી જગ્યા પૂરો mercy, મર્સી અને અલ્ટિમેટલી પ્રીચિંગ. રાઈટ? આપણી આખી મુવમેન્ટ જે છે એ શેના ઇર્દ ગિર્દ છે? પ્રીચિંગ. પ્રીચિંગ મીન્સ શું? આ લાસ્ટ લાઈન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એન્ગેજિંગ અધર કન્ડિશન સોલ્સ ઇન ધ લોર્ડ સર્વિસ. રાઈટ? આનું બહુ જ મહત્વ છે. ભલે મને કશું ના આવડતું હોય, ભલે મને મારી વાંચન જે છે લિમિટેડ હોય, ભલે મને સાંભળવા લિમિટેડ મળ્યું હોય, પણ મારી ઈચ્છા જો ધગધગતી હોય કે ના, કોઈને કોઈ વ્યક્તિ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતો જાય, કોઈને કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતા સાંભળીને સમજે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ ઈશ્વર વિગ્રહ, જો આપણે આવી જો ઈચ્છા હોય આપણા હૃદયમાં, તો ચોક્કસ કૃષ્ણ કૃપા કરે છે. કૃષ્ણ કૃપા કરીને ગુરુને મોકલે છે, ગુરુનો સંપર્ક કરાવે છે, ગુરુના આદેશોનું આપણે પાલન કરી શકીએ તેટલા શક્તિશાળી બનાવે છે, ગુરુની સેવા કરી શકીએ. એમની જે ઈચ્છા છે કે લાઈક શિલા પ્રભુપાદનું મિશન આગળ વધારો, એના માટે આપણને એ ન કે પ્રકારે જોતરી રાખે છે અને તેનાથી પ્રભુપાદ ફાઇનલ લખે છે, ધેન હી અટેન્સ લિબરેશન એન્ડ લોર્ડ કૃષ્ણ શેલ્ટર. ત્યારે આપણે મુક્ત થઈએ છીએ અને ભગવાનનું શરણું પ્રાપ્ત થાય છે. બહુ જ મહત્વનું છે એમ. એન્ગેજિંગ અધર કન્ડિશન સોલ્સ ઇન લોર્ડ સર્વિસ. ભગવાનની સેવામાં આપણે જોડાવવું જોઈએ અને બીજાને જોડાવા માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ અંડર ધ શેલ્ટર ઓફ ગુરુ મહારાજ. રાઈટ? ઇસ્કોનની આપણી મુવમેન્ટમાં આ બહુ જ, જેને કહેવાય કે આપણને એવું લાગે આપણે ઓડ મેન આઉટ છીએ. આખી દુનિયા નોર્થ જઈ રહી છે, આપણે સાઉથ જઈ રહ્યા છીએ એવું લાગે. કારણ કે લગભગ બધાનું શું હોય? ભાઈ વધારે પૈસા કમાવો, વધારે મજા કરો. રાઈટ? અને આપણને શું છે અહીંયા આગળ શું કહેવામાં આવે છે કે ભાઈ અનન્ય ભક્તિ કરો, કરવાની ભક્તિ, માગવાની ભક્તિ, કરો એ સેવા અને માગો પણ સેવા. રાઈટ? તો આપણને એવું લાગે આપણે ઓપોઝિટ ડાયરેક્શનમાં છીએ. ના, વી આર ઇન ધ રાઈટ ડાયરેક્શન. રાઈટ? અને આપણે બીજાને પણ રાઈટ ડાયરેક્શનમાં લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. યસ અમરીશ પ્રભુ, આપણા જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં મારા જોડાયા પછી જે વિડીયો ઓન સાથે હતા એમાં સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાત્રી માતાજી, નેહલ પંચાલ માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, સુલોચના શુક્લા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપેન્દ્રભાઈ મોરવડિયા પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, અર્ચના દવે માતાજી, બીએમ વાઘેલા માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, મીનાબેન માતાજી, સ્વાતિ કરકર માતાજી, ભાવના માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી,
ગુરુનાથ ફડકે પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, અલ્પા વિક્રમ કૌર માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી. 42 જણા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નેટ પ્રોબ્લેમ હતો સવારમાં એટલે નતો જોડાઈ શક્યો. થેન્ક યુ પ્રભુ તમારી સેવા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. કૃષ્ણ કોન્શિયસનેસનો પાયો હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે. કાંઈ તમારાથી છૂટતું ના હોય, તમે કંઈક બીજું કંઈ કરી શકતા ના હો, રાઈટ, કોઈ પણ પરિસ્થિતિમાં જો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો તો ભગવાન આપણને ધીરે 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 આપણી જે કોઈ પણ દરેકની પરિસ્થિતિ અલગ અલગ છે ને, આપણને એમાંથી બહાર લઈ આવે છે. તો જપ બહુ જ મહત્વનું છે, ફંડામેન્ટલ છે. કોઈને કશું બંધ કરવા કરતા પહેલા કંઈક ચાલુ કરવાનું કહેવું જોઈએ, રાઈટ. અને somebody chants 16 rounds, then minimum 16 rounds, then Krishna's grace comes. We should try. બીજાને પણ કહેવું જોઈએ, ખાસ કરીને જે લોકો વડીલો છે, જેમને જે રિટાયર્ડ છે, જેમની પાસે સમય છે, તેમને તો જરૂર સમય કાઢવો જોઈએ. અને સવારે, બપોરે, સાંજે, રાત્રે, ઓલ 4 times if you have time, just chant હરે કૃષ્ણ. ચાલો, આજે 40 ને 41મો શ્લોક સાથે લેવાનો છે, એટલે 2 શ્લોક ગાશું આપણે, અને પછી 2 શ્લોકના શબ્દાર્થ, 2 શ્લોકના ભાવાર્થ, 2ની ચર્ચા સાથે એવી રીતે કરીશું. ઓકે. અમુની પંચસ્થાનાની અધર્મ પ્રભવ કલિ. અમુનિ પંચસ્થાનાની અધર્મ પ્રભવ કલી. ઔત્તરેયેણ દત્તાની ન્યવસત તન્નિદેશકૃત. ઔત્તરેયેણ દત્તાની ન્યવસતન્નિદેશકૃત. અથૈતાની ન સેવેત બુભુષુઃ પુરુષઃ ક્વચિત. અથૈતાની ન સેવેત બુભુષુઃ પુરુષઃ ક્વચિત. વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર્ગુરુઃ. વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર્ગુરુઃ. અમુનિ પંચસ્થાનાની અધર્મ પ્રભવઃ કલિ. અમુનિ પંચસ્થાનાની અધર્મ પ્રભવ કલી. ઔત્તરેયેણ દત્તાની ન્યવસત તન્નિદેશકૃત. ઔત્તરેયેણ દત્તાની ન્યવસતન્નિદેશકૃત. અથૈતાની ન સેવેત બુભુષુઃ પુરુષઃ ક્વચિત. અથૈતાની ન સેવેત બુભુષુઃ પુરુષઃ ક્વચિત. વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર્ગુરુઃ. વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર્ગુરુઃ. પ્રભુજી બંને શ્લોક પહેલા છે તો બધા કરી શકે છે. યસ પ્રભુજી. અમુનિ પંચસ્થાનાની યધર્મ પ્રભવઃ કલિ. અમુનિ પંચસ્થાનાની અધર્મ પ્રભવ કલી. ઔત્તરેયેણ
न्यवसतनिदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषु पुरुष क्वचित् अधैतानि न सेवेत बुभुषु पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमुनि पंचस्थानानि यधर्म प्रभवः कलिः अमुनि पंचस्थानानि यधर्म प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसत तन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषु पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमुनि पंचस्थानानि हधर्म प्रभव कलिः अमुनि पंचस्थानानि यधर्म प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषु पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषु पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमुनि पंचस्थानानि धर्म प्रभव कलिः अमुनि पंचस्थानानि धर्म प्रभव कलिः औत्तरेयेण तदत्तानि न्यवसत तन्निदेशकृता औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषु पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो
राजालोकपति विशेषतो धर्मशीलो राजालोकपतिर्गुरुः अमुनि पञ्चस्थानानि धर्म प्रभवः कलि अमुनि पञ्चस्थानानि धर्म प्रभवः कलि औतरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् औतरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् अथेतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजालोकपतिर्गुरुः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमुनि पञ्चस्थानानि धर्म प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् अथेतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषुः परिषः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमुनि पञ्चस्थानानि धर्मा प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसत्तन्निदेशकृत् एतानि न सेवेत बुभुष पुरुषः क्वचित्
अथैतानि न सेवेत पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजलोकपतिर्गुरु विशेषतो धर्मशीलो राजलोकपतिर्गुरु अमुनि पंचस्थानानि यधर्म प्रभव कलि अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभव कलिः उत्तरेण दत्तानि न्यवसत तन्निदेशकृत औत्तरेण दत्तानि न्यवसत तन्निदेशकृत् अथितानि न सीवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत पुरुषः क्वचित् शेषतो धर्मशीलो राजालोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजलोकपतिर्गुरु अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत क्वचित् विशेषतो धर्मशीलो राजलोकपतिर्गुरु विशेषतो धर्मशीलो राजलोकपतिर्गुरु अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि यधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औत्तरेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजालोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजालोकपतिर्गुरु अमुनि पञ्चस्थानानि ह्यधर्मा प्रभवः कलिः अमुनि पञ्चस्थानानि अधर्मा प्रभवः कलिः औत्तरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत्
औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अमूनि पञ्चस्थानानि यधर्म प्रभवः कलिः अमूनि पञ्चस्थानानि अधर्मा प्रभव कलिः औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अमूनि पञ्चस्थानानि यधर्म प्रभव कलिः अमूनि पञ्चस्थानानि अधर्मा प्रभव कलिः औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुष क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषा क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमूनि पञ्चस्थानानि यधर्म प्रभवः कलिः अमूनि पञ्चदस्थानानि अधर्मा प्रभव कलिः औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरुः अमूनि पञ्चस्थानानि यधर्म प्रभव कलिः अमूनि पञ्चदस्थानानि अधर्मा प्रभव कलिः औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् औतरेयेण दत्तानि न्यवसतन्निदेशकृत् अथैतानि न सेवेत बुभुषुः पुरुष क्वचित् अथैतानि न सेवेत बुभुषुः पुरुषः क्वचित् विशेषतो धर्मशीलो राजा लोकपतिर्गुरु विशेषतो राजा लोकपतिर्गुरुः अमूनि पञ्चस्थानानि
વર્ડમાં અમુનિ તે બધા, અમુનિ તે બધા, પંચ પાંચ, પંચ પાંચ, સ્થાનાની સ્થળ, સ્થાનાની સ્થળ, હિ જ ઈ જ અધર્મ અધર્મ, અધર્મ અધર્મ, પ્રભવ ઉત્તેજતા, પ્રભવ ઉત્તેજતા, કલિહિ કલિયુગ, કલિહિ કલિયુગ, ઔત્તરેયણ ઉત્તરાના પુત્ર વડે, ઉત્તરેયણ ઉત્તરાના પુત્ર વડે, દત્તાની આપેલા, દત્તની આપેલા, વ્યવસત રહ્યો, વસાત રહ્યો, તત એના વડે, તત તેના વડે, નિદેશકૃત સૂચવ્યા પ્રમાણે, પ્રમાણે, અથ એટલા માટે, એટલા માટે, એતાની આ બધા, આ બધા, ન કદી નહીં, કદી નહીં, સેવેત સેવવા જોઈએ, સેવવા જોઈએ, બુભુષુહુ કલ્યાણ ઈચ્છનારાઓ વડે, બુભુક્ષુહુ કલ્યાણ ઈચ્છનારાઓ વડે, પુરુષ પુરુષ, પુરુષ ક્વચિત ક્યારેક, ક્યારે, વિશેષતઃ ખાસ કરીને, વિશેષતઃ ખાસ કરીને, ધર્મશીલ ધર્મશીલ, ધર્મશીલ ધર્મશીલ, ધર્મશીલ, રાજા રાજા, રાજા રાજા, લોકપતિ લોકનાયક, લોકપતિ લોકનાયક, ગુરુ બ્રાહ્મણો અને સંન્યાસીઓ, ગુરુ બ્રાહ્મણો અને સંન્યાસીઓ. Translation by His Divine Grace, અભય ચરણારવિંદ, એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય. આવી રીતે ઉત્તરાના પુત્ર મહારાજ પરીક્ષિતની સૂચનાથી કલીને એ 5 સ્થળોમાં રહેવાની પરવાનગી આપવામાં આવી. તેથી જે કોઈ કલ્યાણની આશા રાખતા હોય તેણે ખાસ કરીને રાજાઓ, ધર્મ પુરુષો, લોકનાયકો, બ્રાહ્મણો અને સંન્યાસીઓએ ઉપરયુક્ત 4 અધર્મ કદી સેવવા જોઈએ નહીં. 40માનો ભાવાર્થ હેમા રાજગોર માતાજી અને 41માનો લલિતકુમાર વેદ પ્રભુજી વાંચશો. હરે કૃષ્ણ પ્રભુજી, શ્રી શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ: આવી રીતે સોનાના ધોરણ મારફત કળિયુગ શરૂ થયું અને તેથી જૂઠ, મદ્યપાન, પશુવધ અને વ્યભિચાર આખી દુનિયામાં વ્યાપક છે. શાણા લોકો ભ્રષ્ટાચારને નાબૂદ કરવા આતુર છે, તેથી પ્રતિગામી પદ્ધતિ ઉપર સૂચવી છે. આ સૂચનાનો દરેક જણ લાભ ઉઠાવી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. બ્રાહ્મણો અન્ય બધા વર્ણો માટે ધર્મ ઉપદેશકો છે. સંન્યાસીઓ સમાજના બધા વર્ગો અને આશ્રમના આધ્યાત્મિક ગુરુ હોય છે. તેમજ રાજાઓ અને લોકનાયકો પણ હોય છે, જેઓ લોકોના ભૌતિક કલ્યાણ માટે જવાબદાર હોય છે. પ્રગતિશીલ ધર્મ પુરુષો અને મનુષ્યો માટે જે લોકો જવાબદાર હોય છે, અથવા જે લોકો પોતાનો અમૂલ્ય મનુષ્ય અવતાર વેડફી નાખવા માંગતા નથી, તેઓએ સઘળા અધર્મથી દૂર રહેવું જોઈએ. ખાસ કરીને અનૈતિક સ્ત્રી સંગથી બચવું જોઈએ. જો બ્રાહ્મણ સત્યશીલ ન હોય તો બ્રાહ્મણ હોવાનો તેનો સઘળો દાવો તરત જ નષ્ટ થાય છે. જો સંન્યાસી સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધ રાખતો હોય તો સંન્યાસી હોવાનો તેનો દાવો તત્કાળ જુઠ્ઠો ઠરે છે. તેવી જ રીતે જો રાજા કે લોકનાયક બિનજરૂરી રીતે અભિમાની કે દારૂ કે ધૂમ્રપાનનો વ્યસની હોય તો તેઓ લોક કલ્યાણના કાર્યો
કરવા માટે ગેરલાયક બને છે. સત્યશીલપણું એ બધા ધર્મોનો પાયાનો ગુણ છે. સંન્યાસીઓ, બ્રાહ્મણો, રાજા અને લોકનેતા એ માનવ સમાજના 4 આગેવાનોની કસોટી તેમના ચારિત્ર્ય અને લાયકાતથી થવી જોઈએ. કોઈ પણ માણસ સમાજના આધ્યાત્મિક કે ભૌતિક ગુરુ તરીકે સ્વીકારાય તે પહેલા તેમના ચારિત્ર્યના ઉપયુક્ત માપદંડથી મૂલવણી થવી જોઈએ. આવા લોકનેતાઓની શૈક્ષણિક લાયકાત ભલે ઓછી હોય, પણ પ્રાથમિક રીતે આવશ્યક છે કે તેઓ જુગાર, દારૂ, વ્યભિચાર અને પ્રાણીવધ એ 4 અનિષ્ટોના સંસ્પર્શથી મુક્ત હોય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ લલિત કુમાર પ્રભુ અને હેમા રાજગોર માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિત્યાય કૃપાપદાય ગૌર કથા ધામદાય નગર ધામદાય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे श्रीला प्रभुपाद की जय. સોનાના ધોરણ મારફત કળિયુગ શરૂ થયો એવું પ્રભુપાદ કહે છે. અને જૂઠ, મદ્યપાન, પશુવત અને વ્યભિચાર આખી દુનિયામાં વ્યાપક છે. શાણા લોકો ભ્રષ્ટાચારને નાબૂદ કરવા આતુર છે, તેથી પ્રતિગામી પદ્ધતિ ઉપર સૂચવી છે. આ સૂચનાનો દરેક જણ લાભ ઉઠાવી શકે છે. જેમ જેમ આપણા જીવનમાં આપણે આ સૂચનાનો લાભ ઉઠાવતા જઈએ, તેમ તેમ આપણા જીવનમાં કળિયુગ છે એ દૂર ભાગતો જાય. અને જૂઠ is to be avoided. ફોલ્સ, જૂઠ બોલવું એ તો નાના બાળકને શીખવાડવામાં આવે છે અત્યારે, અને એને લોકો સ્માર્ટનેસ ગણે છે. જુઠ્ઠું બોલી શકવું, હાજર જવાબી પણ હોવું, અને સ્માર્ટનેસ ગણવામાં આવે છે, જેને અહીંયા આગળ બિલકુલ ઉપહાસ કરવામાં આવે છે કે ભાઈ એનાથી તો તમે કલિયુગ મતલબ કલીના મોંમાં ગ્રસિત થાવ છો અને એનો મોંનો કોળિયો બની જાઓ છો. અને જૂઠ ઘણી વાર એવું લાગે કે લોકોને જૂઠનું નક્કી કરવામાં તકલીફ પડતી હોય કે જૂઠ કોને કહેવાય. અને many a times there are some services wherein a person has to be shrewd, and like so many a times we can see મોટા મોટા like temples ના અધિકારી હોય કે they have to be shrewd, કારણ કે એમને અનેક લોકો સાથે કામ લેવાનું છે. લાઈક અને બધા મોટા ભાગના લોકો તો જે છે એ ભક્તો હોતા નથી, રાઈટ. એટલે એ લોકો માઇન્ડસેટ સમજી જ નથી શકતા. હવે એમની પાસેથી જ્યારે સેવા લેવાની હોય અને આખું સંચાલન કરવાનું હોય તો દેન દે હેવ ટુ બી વેરી ક્લિયર કે ભાઈ સામેની વ્યક્તિ જે છે એકદમ મટીરિયલિસ્ટિક લેવલ પર છે, એન્ડ દે હેવ ટુ પ્લે દેટ રોલ. બટ અધરવાઇઝ in interaction with the devotees you have to be very clear. And secondly, મદ્યપાન. as we know, આજકાલ તો મદ્યપાનની પરે પછી ઘણા બધા પાન આવી ગયા છે, ચાય પાન સુધી, કોફી પાન સુધી. દેન પશુવધ, અને પશુવધમાં ઇનફેક્ટ એટલું બધું ફ્રી કલ્ચર થઈ ગયું છે કે એમાં કાંઈ કહેવા જેવું જ છે નહીં, રાઈટ. અને વ્યભિચાર તો વી કેન સી ઇન એડવર્ટાઇઝમેન્ટ્સ. લોકોના પહેર પોશાક, લોકોની વર્તણૂક અને એમના જીવનના નિર્ણયો ઉપરથી ખબર પડે છે. તો આ બધું જે છે એ આપણે જ્યારે સતર્ક બનીએ, વારે વારે ભાગવતમ વાંચીએ, શ્રીલા પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ, ત્યારે આપણી ચેતના ઉપર કુઠારા ઘાત થાય છે. તે જેથી આપણી ચેતના જે છે સચેત બને છે. એવું કે ને કે પેલો એક વ્યક્તિ છે જાય છે સાધુ પાસે અને એને કહે છે કે તમે એમ કહો છો કે ભાઈ આટલું તમારે ચારિત્ર શુદ્ધ રાખવું જોઈએ, પણ મને તો ખબર જ નથી પડતી કે મને તો એવું લાગે છે મારું ચારિત્ર બહુ શુદ્ધ છે. અને પછી એનું બધું ચેક કર્યું તો બેકગ્રાઉન્ડ તો બહુ જ
ખરાબ હતું. પછી સાધુ એને એક ઉદાહરણ આપે છે કે જુઓ, તમારું મન જે છે એ એક કાળા કલરના કપડા જેવું છે. એની ઉપર ગમે તેટલા છાંટા પડે કાળા, રાઈટ, તો એમાં કશું દેખાય જ નહીં. એને એટલે તમને એવું લાગે મારામાં કોઈ પ્રોબ્લેમ જ નથી. જ્યારે મારું મન જે છે કેવું છે, એક સફેદ કલરના કપડા જેવું છે. એમાં કાંઈ પણ ટપકું પડે તો તુરંત દેખાય, રાઈટ. તમે વ્હાઈટ કપડાં પહેર્યા હોય અને થોડુંક કંઈક બગડે તો કેવું તરત દેખાય, હે ને. તો આપણે આપણું મન એવું રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, શુદ્ધ. સહેજ પણ મન ચલિત થાય તો તુરંત આપણને ઇન્ડિકેશન મળે, ઓહ આ બરાબર નથી થતું, અથવા આ વિચાર ગલત આવ્યો મારા મનમાં, અને કોઈના પ્રત્યે આવો વિચાર ના આવવો જોઈએ મારા મનમાં, કોઈના પ્રત્યે ખરાબ ભાવ ના આવવો જોઈએ, અથવા મનમાં આ કામનો વિચાર છે, આ ક્રોધનો વિચાર છે, મને લોભ કેમ થઈ ગયો આટલો બધો, મને આ ધન પાછળ કેમ આવું થઈ ગયું, રાઈટ, મારું અભિમાન કેમ વધી ગયું. તો આપણું દર્પણ જે છે આપણે એવું રાખવું જોઈએ, તુરંત એમાં રિફ્લેક્શન પડે. હવે દર્પણ ઉપર બહુ ધૂળ હોય તો રિફ્લેક્શન પડે નહીં, એટલે એને સતત ક્લીન રાખવાનો, સતત ઇન્ટ્રોસ્પેક્શન કરવાનો, સતત આત્મવિશ્લેષણ કરવાનો પ્રયત્ન કરવાથી આપણે એનો લાભ ઉઠાવી શકીએ છીએ. પ્રભુપાદ એવું કહે છે, સતત આપણે પ્રભુપાદના ભાવાર્થ વાંચીશું કે ભાઈ સત્ય જરૂરી છે, નશો દૂર કરવો જોઈએ, સતત સતત સતત, તો ચોક્કસ એક દિવસ નશો આપણો દૂર થાય જ. એને વ્યભિચાર ન કરવો જોઈએ, તો વી કેન બીકમ વેરી વેરી એલર્ટ એબાઉટ ઇટ. એને ઘણી વાર એવું ના હોય, છોકરાને તમે બહાર મોકલતા હો ને તમે એને કે કરો ને, ભાઈ જો જજે રોડ ઉપર લેફ્ટ જોજે, રાઈટ જોજે, પછી તું ક્રોસ કરજે, આ બાજુથી તો બહુ ટ્રાફિક આવે છે, ટ્રક આવે છે, તું ધ્યાન રાખજે. તો છોકરો જે છે એકદમ સતર્ક રહે, રાઈટ. એને બહાર નીકળે તો ખબર હોય કે અહીંયા ખાડો આવે છે ને અહીંયા આગળ ટ્રક આવે છે ને અહીંયા આગળ પ્રાણીઓ ગાયો ફરતી હોય છે, રાઈટ. સો લાઈક દેટ હી બીકમ્સ અવેર. હે ને. સો પ્રભુપાદ આપણને એ રીતે ટ્રેન કરી રહ્યા છે. આપણે જ્યારે સવારનો ભાગવતમ ક્લાસ વાંચીને સાંભળીને ચર્ચા કરીને ગયા હોઈએ તો આપણને આખો દિવસ આપણી ચેતનામાં રહેવું જોઈએ કે મારાથી આ ન થવું જોઈએ. હે ને. જ્યારે આપણે એ જાણે અત્યારે પ્રભુપાદ આપણને શિક્ષણ આપી રહ્યા છે, અને એ શિક્ષણ લઈને આપણે જ્યારે ભૌતિક જગતમાં જઈએ તો આપણી જે ચેતના છે એકદમ સતર્ક રહે. પ્રભુપાદ કહે છે કે જે વ્યક્તિને આત્મકલ્યાણની ઈચ્છા હોય, એને તેવા લોકો, અથવા તો ધાર્મિક રાજાઓ, અથવા તો નેતાઓ, ધર્મ ઉપદેશ કરનારા ગુરુજનો, અને એ લોકોએ આ વસ્તુઓનું કદી સેવન કરવું જોઈએ નહીં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સુવર્ણમાં અને વિરુદ્ધ જાતિના શરીરમાં આસક્તિ ન રાખવી જોઈએ, બહુ જ મહત્વનું છે. જેવી રીતે આપણે વાત થઈ છે કે એની રિલેશનશિપ બિયોન્ડ મેરેજ ઇઝ અ ઇલિસિટ રિલેશનશિપ, અવૈધ સંબંધ કહેવાય છે, રાઈટ. તો તેની સાથે સંપર્ક એવો કાંઈ પણ જાણે અજાણે પણ ન રાખવો જોઈએ. અને બુભુશું એટલે શું કે પોતાનું ક્ષેમ કુશળની જેને ઈચ્છા હોય, પોતાના આત્મકલ્યાણની ઈચ્છા હોય તેવા લોકો. અને સુવર્ણ અને ધનથી અનાસક્ત રહેવાથી વ્યક્તિ જે છે એ બુભુસુ બની શકે છે. પ્રભુપાદ કહે છે બ્રાહ્મણ કોને કહેવાય? તો કે બીજાને ભગવત ભક્તિમાં લઈ જાય અને બ્રાહ્મણ કહેવાય. તમે પણ કોઈને હરે કૃષ્ણનો જપ કરવાનું કહેતા હો, તમે કોઈને ભગવદ્ ગીતાના વર્ગ જોઈન કરવાનું કહેતા હો, તમે કોઈને ભાગવતમ સાંભળવાનું કહેતા હો, તો આ બધું શું છે? એ બધું એકચ્યુઅલી બ્રાહ્મણિકલ ક્વોલિટી છે. હે ને. અને પ્રભુપાદ કહે છે કે આ જ રીતે રાજા, જનનેતા, એ લોકો બધાના કલ્યાણ માટે જવાબદાર છે, અને એમને ખાસ કરીને પોતાનું જીવન તો, અમૂલ્ય મનુષ્ય જીવન તો બરબાદ કરવું જ ના જોઈએ, બીજાનું પણ બરબાદ થતા બચાવવું જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને બ્રાહ્મણ હોવાના બધા જ અધિકાર વ્યક્તિના નાશ પામે છે જો વ્યક્તિ અસત્ય બોલે છે. સંન્યાસીના બધા જ જેને કહેવાય કે અધિકાર સમાપ્ત થાય છે જો એ અવૈધ સંબંધ રાખે છે. અને એ જ રીતે રાજા અથવા જનનેતા હોય, એ અહંકારી હોય અથવા નશો કરતો હોય તો એ બિલકુલ અયોગ્ય ગણાય છે. હવે તમે ઘરના નેતા હો, તમે ઘરમાં મુખ્ય વ્યક્તિ છો, તમે નશો કરતા હો કોઈ પણ પ્રકારનો, તો તમે એ પોઝિશન માટે અથવા તો તમારા કુટુંબના લોકોના કલ્યાણ માટે અયોગ્ય કહેવાઓ છો, રાઈટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી સ્ટોપ ધેટ. બધા જ ધર્મોનો મૂળ સિદ્ધાંત છે સત્ય છે. બ્રાહ્મણિકલની મેઇન ક્વોલિટી છે ટ્રુથફુલનેસ છે. અને ચારે પ્રકારના અગ્રણીઓએ આ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ વ્યક્તિને જ્યારે તમે પરખો, દાખલા તરીકે આજકાલ તો લોકો પોતાના આઈડલ પૂછો ને કે તમારા કોણ આઈડલ છે, તો કે ફલાણો સ્પોર્ટ્સમેન છે, ફલાણો ફિલ્મ સ્ટાર છે, ફલાણો રાજનેતા છે,
તો એમના પાછળ એમના ચરિત્ર તમે જોયું, જેને તમે તમારો આઈડિયલ ગણો છો, કે એ વ્યભિચાર કરે છે, એ નશા કરે છે, એ માંસાહાર કરે છે, ને એ નથી જોતા. લગભગ બધા જ જે છે ફિલ્મ સ્ટાર કે ક્રિકેટ સ્ટાર કે વોટ એવર સ્પોર્ટ સ્ટાર્સ ઓર મે બી પોલિટિશિયન, દે ડુ ઓલ ધીસ થિંગ્સ, હે ને. દે આર નોટ સપોઝ ટુ બી યોર રોલ મોડેલ. કોઈને આ બધાને રોલ મોડેલ બનાવવા જોઈએ નહીં. જેનું જીવન ચરિત્ર ક્લીન હોય તેને જ રોલ મોડેલ બનાવવું જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे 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 कृष्ण प्रभु दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम प्रभु जी. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. प्रणाम. हरे कृष्ण. यस अमरीश प्रभु जी. सावित्री कोरिया माता जी, मितुल भट्ट प्रभु जी, हीना मेवाड़ा माता जी, कमल प्रजापति प्रभु जी, दीपल दवे माता जी, हर्षदा विस्पुते, अतिथि विस्पुते અને દેવવ્રત વિસ્પુતે પ્રભુ जी. એટલે વિસ્પુતે ફેમિલીને સુદામા સેવા થયેલી છે. હરી બોલ. ધન્યવાદ પ્રભુ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે સાવિત્રી કોરિયા માતાજી, મિતુલ ભટ્ટ પ્રભુજી, હિના મેવાડા માતાજી, કમલ પ્રજાપતિ પ્રભુજી, દીપલ દવે માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, અદિતિ વિસ્પુતે માતાજી, દેવવ્રત વિસ્પુતે પ્રભુજી. અને આ બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે, રેગ્યુલરલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण